રણુજા જાતિની ગાડીઓ સેવામાં સતુર મોંજીની ગાડીને કલજ પેટ પડી ગઈ તે બીજી ગાડી પાછળ ટોચિંગ કરી વસમાં જાન દોરડું તૂટી ગયું હા તે રાતના રાજસ્થાનના રણમાં કોક કાળું વાદળું નીકળ્યું એટલે સતુર એવું બોલ્યું પેલું એક્ટિવા આવે બેટરી વાળું એ એક્ટિવા નીકળ્યું હાલ હોયથી આમ જોવા જાત ચીડી કોઈ નહીં હવે અહીંયા રણમૈલા છો એક્ટિવા હતું બેટરી વાળું એથી આગળ જાય એટલે પાછા વળી ગાડીનું દોરડું તૂટી ગયું વિનોદ એથી વળી બોજ્યું વળી આગળ જાય એટલે વળી તૂટ્યું એટલે પછી કંટાળીને કીધું કોઈ હુઈ જો કોઈ પથારી કરો હવા દાડો જે વાત ભવળું રાતનું કાળું વાદળું આવ્યું ને આનંદ ભાઈ અનિલ અને દાડે મેલડી ના હોત તો વસ્તી હોત અને એવું કહેતું હતું કે તમારી જેવી માતા હોય એવી બોલાવો હું કોઈનું માનતું